नमस्कार विद्यार्थी मित्रों, शाला नूतन विद्यापीठ महुआ जिलो भावनगर हूँ बालिका तरिया आज विडियो लेक्चर में आप सब हार्दिक स्वागत है। मारो विषय है विज्ञान और टेक्नोलॉजी धोरण 10। तो विद्यार्थी मित्रों, गया लेक्चर अंदर आप धोरण 10 में चैप्टर नंबर 6 जीविक क्रियाओं तरीके एक क्रिया की बात करेली थी, जेनु नाम हतु पोषण, के जेने न्यूट्रिशन कहेवामां आवे छे। तो पोषण नी अंदर आपणे खोराक प्राप्ति आधार बे प्रकार की पोषण पद्धति विषय की माहिती मेळवी हती, जेमा प्रथम स्वावलंबी पोषण पद्धति अने बीजू विषम पोषी पोषण पद्धति। तो एमानी आजे एक पद्धति आपणे अहींया विस्तृत माहिती मेळवानी छे, जेनुं नाम छे स्वयं पोषी पोषण पद्धति, एटले के ऑटोट्रॉफिक न्यूट्रिशन। एवी पोषण पद्धति के जेनी अंदर समावेशित थता सजीवो पोतानो खोराक पोतानी जाते बनावे छे, एवी पोषण पद्धति ने कहेवाय स्वयं पोषी पोषण पद्धति। उदाहरण तरीके आपणे जोयुं हतुं बधी ज लीली वनस्पति अने केटला जीवाणुनो समावेश स्वयं पोषी सजीवोमां थाय छे। तो आजे आपणे आ टॉपिकनो विस्तृत अभ्यास करता आगळ वधीए, तो आपणे सौ कोई जाणीए छे के स्वयंपोषी सजीवो के जेने कार्य करवा माटे ऊर्जा अने कार्बन नी जरूरियात होय छे, स्वयंपोषी सजीवो ने એટલે કે એને જૈવિક ક્રિયાઓ કરવા માટે ઊર્જા અને કાર્બન યુક્ત ખોરાકની જરૂરિયાત હોય છે। તો સ્વયંપોષી સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે, ઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જાતે બનાવે છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા સ્વયંપોષી સજીવો પોતાનો ખોરાક પોતાની જાતે નિર્માણ કરે છે। तो हमें आपने जो ये प्रकाश संश्लेषण की व्याख्या शू है, प्रकाश संश्लेषण समीकरण अने आ प्रकाश संश्लेषण की घटना जारे बने से त्यारे क्या क्या मुद्दाओं जैसे ही निर्माण पामे से तेन बात। तो सौ प्रथम आपने जो ये प्रकाश संश्लेषण की व्याख्या, प्रकाश संश्लेषण एटले शू? तो मित्रों, प्रकाश संश्लेषण की व्याख्या जे छे खूब ज सरल अने हेतुलक्षी प्रश्नों माटे खूब ज अगत्यनी छे। तो लखी आपणे लीली वनस्पतिओ सूर्य प्रकाश नी हाजरीमां क्लोरोफिल नी मदद थी कार्बन डायोक्साइड अने पानी नो उपयोग करी कार्बोदित स्वरूप नो खोराक बनावे छे। आ क्रिया ने प्रकाश संश्लेषण की क्रिया कहे छे। तो विद्यार्थी मित्रों, आ थई गई प्रकाश संश्लेषण की व्याख्या। हवे आपणे व्याख्या ने समझिए। तो व्याख्या में आपणे कीधुं लीली वनस्पति के जे पोतानो खोराक जाते बनावे छे, शुं काम जाते बनावे छे एनी पण आपणे आगळ वात करीए। सूर्य प्रकाश की हाजरी में ज प्रकाश संश्लेषण थाय छे, पण कोनी मदद थी? क्लोरोफिल नी मदद थी। हवे जो विद्यार्थी मित्रों, आपणे धोरण 9 नी अंदर कोशीय अंगिका तरीके एक अंगिका नो अभ्यास करेलो छे, जेनुं नाम छे हरित कण। आ हरित कण नी अंदर आपणे अभ्यास करेलो तो के एमां हरित द्रव्य नामनुं रंजक द्रव्य होय छे। आ रंजक द्रव्य एटले क्लोरोफिल, કે જેના લીધે વનસ્પતિ લીલો રંગ ધરાવે છે। તો આ ક્લોરોફિલની હાજરીને કારણે અથવા તો ક્લોરોફિલની મદદથી વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરીને કાર્બોદિત સ્વરૂપના
એટલે આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન વનસ્પતિ પોતાનો ખોરાક જે છે એ બનાવે છે. તો હવે આ જે ખોરાક નિર્માણ પામે છે કે જે કાર્બોદિત સ્વરૂપનો છે, આ કાર્બોદિત સ્વરૂપનો ખોરાક વનસ્પતિ ઉર્જા તરીકે વાપરશે. એટલે વનસ્પતિને જેવી ક્રિયાઓ કરવા માટે જે ઉર્જાની જરૂરિયાત છે એ ઉર્જા તરીકે કાર્બોદિત સ્વરૂપનો ખોરાક ઉપયોગ કરશે. પરંતુ જેટલો ખોરાક પ્રકાશ સંશ્લેષણ દ્વારા નિર્માણ પામે છે તેટલો બધો જ ખોરાક ઉર્જા તરીકે તરત જ વપરાઈ જતો નથી, તરત જ વપરાતો નથી. તો મિત્રો, ઉર્જા તરીકે વાપર્યા બાદનો જે કાર્બોદિત સ્વરૂપનો ખોરાક વધે છે એ ખોરાક વનસ્પતિ ક્યાં નાખે છે? તો આ વધેલો જે ખોરાક છે એટલે કે વધારાના ખોરાકનો વનસ્પતિ પોતાની અંદર જ સ્ટાર્ચ કણ કે મંડ કણ સ્વરૂપે સંગ્રહ કરે છે. તો હવે આપણે જોઈએ કે વનસ્પતિ જે કાર્બોદિત સ્વરૂપનો ખોરાક કે જે ઉર્જા તરીકે વાપર્યા બાદ જે વધે છે એ ખોરાક પોતાની જ અંદર સ્ટાર્ચ કણ કે મંડ કણના સ્વરૂપમાં પોતાની અંદર જ એનો સંગ્રહ કરે છે. અને આ જે સ્ટાર્ચ કણ કે મંડ કણ જે છે એ આંતરિક ઉર્જા તરીકે કાર્ય કરે છે. કે જ્યારે પણ વનસ્પતિને ખોરાક બનાવી શકશે નહીં એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નહીં થાય એ દરમિયાન ફરી પાછો આ જે સંગ્રહ કરેલો ખોરાક કે જે સ્ટાર્ચ કણ કે મંડ કણના સ્વરૂપમાં છે એ ખોરાકનું ફરી પાછું કાર્બોદિતમાં રૂપાંતર થશે અને વનસ્પતિ એનો ઉર્જા તરીકે ઉપયોગ કરશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે વનસ્પતિના સંદર્ભની અંદર વધારાના ખોરાકનો સંગ્રહ. તો જેમ વનસ્પતિ ખોરાક સંગ્રહ કરે છે તેમ પ્રાણીઓ પણ ખોરાકનો સંગ્રહ કરે છે. એટલે કે પ્રાણીઓ પણ વનસ્પતિની જેમ જ વધારાના ખોરાકનો સંગ્રહ કોના સ્વરૂપે કરશે? તો કે પ્રાણીઓ પોતાના ખોરાકનો સંગ્રહ ગ્લાયકોજન સ્વરૂપે કરે છે. પ્રાણીઓ વધારાના ખોરાકનો સંગ્રહ ગ્લાયકોજન સ્વરૂપે કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ બે શબ્દો આવ્યા છે. એક એક માટે એટલે કે હેતુલક્ષીના સંદર્ભમાં અગત્યના બે વાક્યો કે વનસ્પતિમાં ખોરાકનો સંગ્રહ ક્યાં સ્વરૂપે થાય? તો કે સ્ટાર્ચ કણ અથવા તો મંડ કણના સ્વરૂપે. જ્યારે પ્રાણીઓમાં ખોરાકનો સંગ્રહ ક્યાં સ્વરૂપે થાય? તો કે ગ્લાયકોજન સ્વરૂપે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ આપણો બીજો મુદ્દો એટલે કે પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ કે જેની આપણે સરળતાથી વ્યાખ્યાઓ પરથી પણ લખી શકીએ છીએ. તો પ્રકાશ સંશ્લેષણના સમીકરણમાં સૌ પ્રથમ આપણે કાર્બન ડાયોક્સાઇડના 6 અણુઓને લેવાના છે. ત્યારબાદ પાણીના 12 અણુઓને લેવાના છે. હવે પ્રક્રિયા થશે, પરંતુ કોની કોની હાજરીમાં અને કોની મદદથી? તો કે સૂર્યપ્રકાશની હાજરીમાં. સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલની મદદથી. ક્લોરોફિલની મદદથી હવે અહીંયા રાસાયણિક પ્રક્રિયાઓ થાય એટલે હવે શું બનશે? તો કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કાર્બોદિત સ્વરૂપનો ખોરાક એટલે કે C6H12O6 કે જેને આપણે ગ્લુકોઝ કહીએ છીએ,
કાર્બોદિત સ્વરૂપનો ખોરાક એટલે કેવો ખોરાક તો કે ગ્લુકોઝ સ્વરૂપનો ખોરાક અને આવા ખોરાકને કહેવાય રાસાયણિક સ્વરૂપનો ખોરાક ઉપરાંત શું નિર્માણ પામે છે તો કે ઉપરાંત 6 પાણીના અણુઓ બનશે અને 6 ઓક્સિજનના અણુઓ નિર્માણ પામે છે તો વિદ્યાર્થી મિત્રો આ થઈ ગયું પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ 6 કાર્બન ડાયોક્સાઇડના અણુઓ 12 પાણીના અણુઓ સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની મદદથી રાસાયણિક સ્વરૂપનો એટલે કે ગ્લુકોઝ સ્વરૂપનો કાર્બોદિત ખોરાક જે છે એ નિર્માણ પામે છે ઉપરાંત પાણી અને ઓક્સિજન જે છે એ છૂટા પડે છે તો મિત્રો વૈકલ્પિક પ્રશ્ન એટલે કે બહુવિકલ્પી પ્રશ્નો તરીકે પણ આ સમીકરણ ખૂબ જ અગત્યનું છે હવે આપણે જોઈએ છેલ્લો પ્રકાશ સંશ્લેષણ દરમિયાન થતી ઘટનાઓ તો મિત્રો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જ્યારે બને છે ત્યારે મુખ્ય ત્રણ ઘટનાઓ જે છે એ બને છે જેમાંની પ્રથમ ઘટના છે ક્લોરોફિલ દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ ઓકે આ ક્લોરોફિલ જે છે એ શું કરશે તો કે પ્રકાશ ઉર્જાનું શોષણ જે છે એ વનસ્પતિમાં કરશે બીજો મુદ્દો પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર લેકે ક્લોરોફિલે જે પ્રકાશ ઉર્જાનું શોષણ કરી અને રાસાયણિક પ્રક્રિયા દ્વારા જે છે શું બનાવ્યું તો કે રાસાયણિક ઉર્જા એટલે કે ગ્લુકોઝ સ્વરૂપનો ખોરાક બનાવ્યો કે જે વનસ્પતિ ઉર્જા તરીકે મેળવે છે એટલા માટે કીધું પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર આ થઈ ગયો આપણો બીજો અને હવે આપણે જોઈએ છેલ્લો મુદ્દો અને ત્રીજો CO2નું કાર્બોદિતમાં રિડક્શન થવું એટલે વનસ્પતિ જે કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે ઈ કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શનની પ્રક્રિયા થશે અને કાર્બોદિત સ્વરૂપનો ખોરાક જે છે એ નિર્માણ પામે છે તો વિદ્યાર્થી મિત્રો આ છે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન નિર્માણ પામતા ત્રણ મુદ્દાઓ અથવા તો એની ત્રણ ઘટનાઓ તો ફરી એકવાર સ્વયંપોષીની અંદર આપણે સૌ પ્રથમ ત્રણ મુદ્દાનો અભ્યાસ કર્યો કે સ્વયંપોષી સજીવો પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણ દ્વારા નિર્માણ કરે છે કે જેની વ્યાખ્યા વનસ્પતિમાં ખોરાક સંગ્રહ શેના સ્વરૂપે થાય છે તો કે સ્ટાર્ચ પણ સ્વરૂપે પ્રાણીઓમાં ખોરાક સંગ્રહ ગ્લાયકોજન સ્વરૂપે થાય છે પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ અને પ્રકાશ સંશ્લેષણ દરમિયાન થતી ત્રણ ઘટનાઓ હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે અગત્યનું શું છે તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે ખૂબ જ અગત્યનું છે ક્લોરોફિલ અને બીજું છે અગત્યનું કાર્બન ડાયોક્સાઇડ હવે ક્લોરોફિલ વનસ્પતિ પોતાની અંદર ધરાવે છે એટલે કે વનસ્પતિની પોતાની પાસે ક્લોરોફિલ છે અને સૂર્યપ્રકાશમાંથી તે કાર્બન ડાયોક્સાઇડને મેળવે છે તો આ થઈ ગયું પ્રકાશ સંશ્લેષણ દરમિયાન જે છે ક્લોરોફિલ અને કાર્બન ડાયોક્સાઇડ શા માટે જરૂરી છે અને કઈ રીતે એ મેળવે છે તો વિદ્યાર્થી મિત્રો પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ક્લોરોફિલ અને કાર્બન ડાયોક્સાઇડની આવશ્યકતા અને કઈ રીતે મેળવે છે તેની ચર્ચાઓ આપણે આવતા લેક્ચરમાં કરશું આજના લેક્ચરમાં અહીં સુધી વધુ લેક્ચર માટે આપણે ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત